previous session we are studying about essential qualities of required as a leader. Leader માં કઈ રીતની ક્વોલિટી હોવી જોઈએ એ આપણે યાર સેશનમાં જોયું. Now this session we are studying about required qualities in leader. Leader માં કેવી ક્વોલિટી હોવી જોઈએ એ આપણે જોઈશું. તો કે કેવી ફિઝિકલ ક્વોલિટી, સેકન્ડ ઇઝ અ સાયકોલોજીકલ ક્વોલિટી, થર્ડ ઇઝ અ સોશિયલ ક્વોલિટી, ફોર્થ ઇઝ અ બિહેવિયર ક્વોલિટી એન્ડ ફિફ્થ ઇઝ અ અધર ક્વોલિટી. ઇન વિચ ફર્સ્ટ ફિઝિકલ ક્વોલિટી માં કઈ કઈ વસ્તુનો સમાવેશ થાય છે? તો ફર્સ્ટ ફિઝિકલ ક્વોલિટી હેલ્ધી ગુડ અપીરિયન્સ, હેલ્ધી અને ગુડ અપીરિયન્સ હોવું જોઈએ. સેકન્ડ ઇઝ અ ગુડ અપીરિયન્સ એન્ડ ફેસ, ફિઝિક્સ એન્ડ અપીરિયન્સ ગુડ એન્ડ સ્વીટ વોઇસ. એટલે ફિઝિકલ ક્વોલિટીમાં કઈ કઈ વસ્તુ હોવી જોઈએ એક લીડર પાસે? તો કે લીડર પાસે પહેલાં તો સારો એવો અવાજ હોવો જોઈએ, બોલવા માટેની સ્કિલ હોવી જોઈએ, પોઝિટિવ એટીટ્યુડ હોવો જોઈએ, પ્લસમાં ગુડ અપીરિયન્સ એન્ડ ફેસ ટુ ફેસ એકબીજાને હેન્ડલ કરી શકવા જોઈએ એન્ડ હેલ્ધી હોવા જોઈએ. અગર પોતે જ હેલ્ધી નહીં હોય તો એ સરખી રીતે સમજાવી શકશે નહીં અને કોઈ લીડર ચોક્કસ બની શકશે નહીં. ટીમનું મોટિવેશન છે એ ડાઉન કરશે અને એના લીધે ટીમને પણ ટીમની પણ લિમિટેશન ઊભી થશે. નાઉ સેકન્ડ ઇઝ અ સાયકોલોજીકલ ક્વોલિટીઝ ઇન વિચ ફર્સ્ટ સેલ્ફ કોન્ફિડન્સ. એનામાં કેવું હોવું જોઈએ? સાયકોલોજીકલ ક્વોલિટીમાં કઈ કઈ વસ્તુ હોવી જોઈએ એઝ અ લીડરમાં? તો કે પહેલી છે સેલ્ફ કોન્ફિડન્સ, સેકન્ડ ઇઝ અ એફિશિયન્ટ. એટલે કઈ વસ્તુ માટે એફિશિયન્ટ હોવો જોઈએ? કઈ વસ્તુ માટે? તો કે એની કંપની ગ્રુપ મેમ્બર્સ હોય એ બધાને લીડ કરવા માટે કમ્ફર્ટ હોવો જોઈએ. બસ સેકન્ડ ઇઝ અ વિઝન. એનું વિઝન છે એ ક્લિયર હોવું જોઈએ, એનો ગોલ ક્લિયર હોવો જોઈએ કે હું મારા મેમ્બર્સને આવી રીતે આમ સમજાવીશ તો એ લોકો મારી વાતને અગ્રી કરશે. અગર એનું વિઝન જ ક્લિયર નહીં હોય, જો આપણે એક્ઝામ્પલ જોઈએ કે તો એ કોઈ સ્ટડી કરાવવા માટે ટીચર આવે, એ સ્ટુડન્ટ્સને શું સ્ટડી કરાવવાના છે એનું કોઈ વિઝન ક્લિયર નથી તો એ સ્ટડી શું કરાવશે? તો એનાથી સ્ટુડન્ટ્સ ઉપર ઇમ્પ્રેશન ખરાબ પડશે, ટીચરની ઇમ્પ્રેશન ખરાબ પડશે. એટલે ક્વોલિટી એવી હોવી જોઈએ એઝ અ લીડરમાં કે એનું વિઝન કે ગોલ હોય ને એનું ફિક્સ હોય કે એના કારણે આપણે આ બધી વસ્તુઓ કરીએ છીએ. થર્ડ ઇઝ અ ઇન્ટેલેક્ચુઅલ કમ્પેટન્સ. એટલે એકબીજા સાથે ઇન્ટેલેક્ચુઅલ કમ્પેટન્સ થવું જોઈએ. ઇટ મીન્સ કે લીડર છે એ એના ગ્રુપ મેમ્બર સાથેના રિલેશન્સ છે ને સારા હોવા જોઈએ, પોઝિટિવ હોવા જોઈએ, કે કોઈ દુશ્મન હોય ને એવી રીતના ગ્રુપ મેમ્બર ના હોવા જોઈએ. બધા એઝ અ ફ્રેન્ડ, એઝ અ કલીગ એક સાથે વર્ક કરી શકતા હોય એવા હોવા જોઈએ, પોઝિટિવ એટીટ્યુડ સાથે વર્ક કરતા હોય એવા હોવા જોઈએ. નાઉ ફોર્થ ઇઝ અ સ્કિલ. એનામાં સ્કિલ કેવી હોવી જોઈએ? તો કે કોઈ સામેવાળા વ્યક્તિ હોય એને કન્વિન્સિંગ પાવર એનો બેસ્ટ હોવો જોઈએ, જેથી કરીને વાત કરે તો એના માટે એના એમ્પ્લોયર હોય એ મોટિવેટ થાય અને કોઈ પણ વસ્તુમાં એ કમ્પ્લીટલી એની વાતમાં આવી જાય એવા હોવા જોઈએ. એટલે એવો એનો કન્વિન્સિંગ પાવર કે એવી એની પાસે સ્કિલ હોવી જોઈએ કે બધા લોકો જે વાત કરે ને ત્યાંથી જ પલળી જવા જોઈએ. પેટિયન્સ. એટલે એની પાસે એ વસ્તુની શાંતિ હોવી જોઈએ, કોઈ વસ્તુ માટે ધીરજતા હોવી જોઈએ, સહજતા હોવી જોઈએ. કારણ કે વર્ક જ્યારે લીડ કરે ટીમને ત્યારે કન્ટિન્યુઅસ તાત્કાલિક એનું પરિણામ આવે એવું તો જરૂરી નથી. એના માટે આપણે થોડોક ટાઈમ લાગે. એટલે એ ટાઈમ લાગે એ ટાઈમની જે વચ્ચેનો જે ગાળો છે ત્યારે એના ગ્રુપ મેમ્બર્સ છે ને એ લીડરનો સપોર્ટ કરતા રહેવા જોઈએ. કારણ કે ત્યારે જો રિસ્પોન્સ સામેથી સરખો ન મળે તો પછી જે આપણે વસ્તુ સેલ કરવાની છે વસ્તુ આપણે સેલ કરી શકશું નહીં અને એના કારણે ગ્રુપ કે ઓર્ગેનાઇઝેશનને લોસ થશે. ફોર્થ ઇઝ અ બિહેવિયર ક્વોલિટી. તો બિહેવિયર ક્વોલિટી એમાં કઈ કઈ ક્વોલિટી ઇન્ક્લુડ છે? તો કે ઇન્ટરેસ્ટ. હવે લીડરને કેટલો ઇન્ટરેસ્ટ છે એ એના બિહેવ ઉપર ડિપેન્ડ કરે છે. જ્યારે કોઈ આપણે ટીચર સ્ટુડન્ટનું જ એક્ઝામ્પલ લઈએ કે ટીચર આવે એ 10 થી 15 મિનિટ રોજ ક્લાસમાં લેક્ચર લેવા લેટ આવતા હોય તો સ્ટુડન્ટ્સને એના પર ખરાબ જ ઇમ્પેક્ટ કરવાની કે મેડમ લેટ આવશે એટલે એ એનું બિહેવિયર. એટલે એનામાં ઇન્ટરેસ્ટ, એને સ્ટડી કરવાનો જો ઇન્ટરેસ્ટ હશે તો એ 5 મિનિટ કે એઝ અ ટાઈમ ટુ ટાઈમ વહેલા આવી જશે સ્ટડી કરવા માટે. એટલે એનું બિહેવિયરનો ઇન્ટરેસ્ટ એનો કેટલો છે ને એ ખબર પડે છે આપણને લીડરમાં. સેકન્ડ ઇઝ અ ઓનેસ્ટી. એનામાં ઓનેસ્ટી કેટલી છે? વસ્તુ કામ કરવા માટે રહી ઓનેસ્ટી કેટલો છે? આપણે નેતા બધા જોઈએ પોલિટિકલ પાર્ટીના બધી વસ્તુમાં બધા નેતા આપણે એમ જ કહીએ કે પૈસા ખાઈને બધું કામ કરાવતા હોય, પણ એ ડઝન્ટ મેટર કે એવું હોતું નથી. બધા નેતા એવા હોય છે, અમુક નેતા સારા પણ હોય, ઓનેસ્ટ પણ હોય છે કે જે એની ઓનેસ્ટી યુઝ કરી અને સારી રીતે બધા એના રાજ્યને એ બધાને સારી રીતે લીડ કરતા હોય છે. નાવ થર્ડ ઇઝ અ કમિટમેન્ટ. કમિટમેન્ટ એક વખત આપી દઈએ એટલે આપણે કહીએ ને કમિટમેન્ટ એક વખત કરી દઈએ તો પછી કોઈ વાત એની કહી દઈએ તો એ વાત ઉપર અડગ રહેવો જોઈએ, ઘડી એની વાતને ચેન્જ ના કરવો જોઈએ, એવો હોવો જોઈએ લીડર. ના ફોર્થ ઇઝ અ ડેલિકેશન. એટલે કંઈક અલગ નવું લઈ આવે, ડેલિકેટ કરે એવું હોવો જોઈએ. નવી ટેકનોલોજી હોય તો એ બુકમાં લખાવીને કરતા હોય તો એ
એ સારું ન કહેવાય. ટેકનોલોજીની સાથે સાથે નવા વિચારની સાથે સાથે ડેલિકેશન કંઈક નવું લાવવું હોવો જોઈએ, એવો લીડર હોવો જોઈએ. ક્રિએટિવિટી, એનામાં નવી નવી ક્રિએટિવિટી, બોલવાની સ્ટાઇલ છે, પછી બધું અલગ અલગ રીતે ટાઈમે ચેન્જ કરતું રહેવું પડે. કારણ કે એકને એક વસ્તુથી એકને એક કસ્ટમરને કન્ટિન્યુ સમજાવશે ને તો એ કસ્ટમરને ખબર હશે કે આ હમણાં આવીને આ જ બોલશે, એવું થવું જોઈએ નહીં. એના માટે એને એની સ્કિલ, ક્રિએટિવિટી ને ટાઈમ ટુ ટાઈમ ચેન્જ કરતી રહેવી પડે. પ્લસમાં જેમ આપણે જોયું કે બુક્સમાંથી અત્યારે ડિજિટલ સ્ટડી આવી ગયું, તો એ બુકનું સ્ટડી હોય તો એ સારું વ્યાજબી ન કહેવાય એમ. એટલે જમાના પ્રમાણે નવા વિચારને લઈને, થોટ્સને લઈને ચાલવું પડે, નવી નવી ક્રિએટિવિટી લઈ આવવી પડે. ધેન એક્સપ્રેશન, બિહેવિયરમાં એક્સપ્રેશન કઈ રીતના એ આપે છે, બોલતી વખતે ત્યારે એક્સપ્રેશન એની એક્સપ્રેસ કઈ કરે છે, એની પોતાની વાત તો જ્યારે લીડર લીડ કરતો હોય કોઈ પણ વસ્તુને, તો એ લીડ કરતો હોય ત્યારે એને બોલવાની એક્સપ્રેશન કઈ રીતના છે, એને બોલવાના પોઝિટિવ એક્સપ્રેશન ઉપરથી માણસને ખબર પડી જાય કે આને કેટલી વસ્તુ ગમે છે, કેટલી વસ્તુ નથી ગમતી, આ કેટલો પાવરફુલ છે, કે આ કોઈને કન્વિન્સ કરી શકશે કે નહીં, કે આ માર્કેટમાં કોઈ એનું વસ્તુ શેર કરી શકશે કે નહીં. એટલે એ બધી વસ્તુ એના એક્સપ્રેશન ઉપરથી ખ્યાલ આવી જાય. અગર નર્વસનેસ હોય એનામાં થોડી ઘણી લીડ કરતો હોય ત્યારે, તો એની નર્વસનેસ એના ફેસ પર દેખાઈ આવે છે. એટલે કોઈ પણ લીડર હોય કેવો કોન્ફિડન્ટ, પોતાની વાતમાં કોન્ફિડન્ટ હોવો જોઈએ, જે કોન્ફિડન્ટલી બોલતો હોવો જોઈએ. ના ફિફ્થ છે અધર ક્વોલિટીઝ. વોટ ઇઝ ધ અધર ક્વોલિટીઝ? એમાં ફર્સ્ટ છે એજ્યુકેશન. અને લીડર હોય, એજ્યુકેશન ખાલી એજ્યુકેશનના બેઝ ઉપર તો લીડરને લેવામાં આવતું નથી. નો ડાઉટ કે એને એજ્યુકેશન એ કમ્પલસરી છે, પણ કેટલું, તો કે જેટલું એ હોવું જોઈએ બધા માટે. પાસિંગ લાઇન માટે જેટલું લિમિટેડ ક્રિએટ કરી હોય ગવર્મેન્ટે કે એટલું હોવું જોઈએ, કે એના ગ્રુપ મેમ્બર્સે ડિસાઇડ કર્યું હોય કે સ્ટડી કરેલા છે એટલા મેમ્બર્સમાંથી, તો એમાંથી કયો મેમ્બર વધારે સ્ટડી કરે તો આપણે એને લીડર બનાવીએ, એવું બનવામાં આવતું નથી. પણ કોનામાં સ્કિલ, એબિલિટી અને એજ્યુકેશન એ હારવાર જોવે છે કે એજ્યુકેશન એ કોનામાં વધારે છે. એટલે એ બધી વસ્તુ જેનામાં હોય છે ને એને જ ગ્રુપનો લીડર બનાવવામાં આવશે. એટલે લીડર પાસે બધી વસ્તુનું એજ્યુકેશન હોવું જરૂરી છે. લીડ કરવા આવે અને એને કોઈ એક સબ્જેક્ટ રિલેટેડ જ ખબર હોય તો એ લીડ એક જ વસ્તુ કરી શકશે. એટલે એને બધી વસ્તુની ખબર હોવી જોઈએ જે વ્યક્તિ લીડ કરતો હોય. સેકન્ડ છે લીડરશિપ. હવે લીડરશિપ, એના પાસે લીડરશિપની સ્કિલ સારી હોવી જોઈએ. કોઈ પણ જગ્યાએ જાય, ગ્રુપ આખું જતું હોય તો બધા ગ્રુપના બધા મેમ્બર્સ ના એક્સપ્લેન કરતા હોય, એ ગ્રુપનો જે લીડર બનાવવામાં આવ્યો હોય એ પોતે જ જાતે લીડરશિપ કરતો હોય. જેમ કે માર્કેટિંગ માટે જાય તો આખી ટીમ હોય માર્કેટિંગની, 3 કે 4 પીપલ હોય, તો એ કોઈ પણ જગ્યાએ માર્કેટિંગ માટે જાય તો એમાંથી એને ડિસાઇડ કરેલું હોય કે આમાંથી આ વસ્તુ જે 4માંથી એક લીડર બનાવવામાં આવશે. એ લીડર જ છે ને એ બધી વસ્તુ કંપની વિશે શું સેલ કરે છે, શું પ્રોડ્યુસ કરે છે, મેન્યુફેક્ચર યુનિટ ક્યાંથી છે, રો મટીરિયલ ક્યાંથી લેશે, એ બધું એ એક જ વ્યક્તિ એક્સપ્લેન કરશે. અને એક વ્યક્તિ એક્સપ્લેન કરશે, એ ત્રણેય ગ્રુપના 4 મેમ્બરે થઈને ડિસાઇડ કર્યું કે આ વ્યક્તિ પાસે સ્કિલ, એબિલિટી, બોલવાની એક્સપ્રેશન ને એજ્યુકેશન ને બધું બેટર છે, તો એ વ્યક્તિ બોલશે તો આપણી કંપનીને પ્રોફિટ મળશે. એટલે એટલા માટે એજ્યુકેશન એ કમ્પલસરી છે. એટલે અને એની લીડરશિપ એની એવી હોવી જોઈએ કે જે સામેવાળા વ્યક્તિને કન્વિન્સ કરી શકે. થર્ડ ઇઝ અ ગુડ કેરેક્ટર. એનું કેરેક્ટર ગુડ હોવું જોઈએ. અગર એ ગુડ કેરેક્ટરવાળો હશે તો સામેવાળો વ્યક્તિ એમનેમ જ કન્વિન્સ થઈ જશે, એ બોલશે એના ઉપરથી. અગર બેડ કેરેક્ટરવાળો હશે તો સારું કેરેક્ટર નહીં હોય તો એ સારી રીતે લીડરશિપ નહીં કરી શકે. મતલબ એનામાં કંઈક ખોટ હશે, જે બધું બતાવશે નહીં બારે એવી રીતના છે. એટલે એની ક્વોલિટી કેવી હોવી જોઈએ? તો ગુડ હોવી જોઈએ. નાવ સેકન્ડ ઇઝ ધ ઇમ્પોર્ટન્સ ઓફ લીડરશિપ. Importance of leadership in which first the intellectual education participant of socially, એમાં કઈ વસ્તુનો સમાવેશ થાય છે ઇમ્પોર્ટન્સમાં? તો કે લીડરશિપ ઇઝ અ એબિલિટી ટુ સ્ટિમ્યુલસ અધર ટુ અચીવ પ્રિફર્ડ ગોલ એન્કરેજલી. એટલે કેવી રીતના એન્કરેજ કરે એ રીતે એના ગોલ અચીવ કરવાનો હોય છે. અ લીડર પ્રોવાઇડ અ લીડરશિપ ઇફેક્ટિવલી ટુ અચીવ ધ ગોલ્સ ઓફ ધ ઓર્ગેનાઇઝેશન. એનો મેઇન પોઈન્ટ જ શું હોય છે? તો કે ઓર્ગેનાઇઝેશનનો ગોલ જે છે, તો ગોલ શું હોય ઓર્ગેનાઇઝેશનનો? કોઈ પણ ઓર્ગેનાઇઝેશનનો કોઈ પ્રોફિટ, કોઈ પણ ઓર્ગેનાઇઝેશનનો એક જ ગોલ હોય છે, શું? મેક્સિમમ પ્રોફિટ યુટિલાઇઝ કરવાનું, મેક્સિમમ પ્રોફિટ મેળવવાનું ગમે એ વસ્તુમાંથી. તો એ લીડરશિપમાં સારી હશે તો એનાથી સંસ્થાને સારો એવો પ્રોફિટ મળશે. લીડરશિપ ઇઝ ધ ઇમ્પોર્ટન્ટ ઇન ધ ઓલ એરિયાઝ મે બી કોમર્શિયલ, ઇકોનોમિક, પોલિટિકલ એક્સેટ્રા. બધી જગ્યાએ મેં પહેલાં જ એક્ઝામ્પલ આપ્યા કે બધી જગ્યાએ કોમર્શિયલમાં કઈ રીતે ઇમ્પોર્ટન્ટ છે લીડરશિપ એ કીધું, પછી ઇકોનોમિક્સમાં, પછી કઈ કઈ જગ્યાએ પોલિટિકલ પાર્ટીમાં, બધી જગ્યાએ ઇમ્પોર્ટન્ટ છે લીડરશિપ. એમ્પ્લોઈઝ કેન બી ઇઝીલી મોટિવેટ. જ્યારે લીડરશિપ બેસ્ટ હશે ત્યારે એમ્પ્લોય એના કેવા ઓટોમેટિકલી અને ઇઝીલી મોટિવેટ થવામાં વાર નહીં લાગે, ઓટોમેટિક મોટિવેટ થઈ જશે. અ લીડર બિલીવ્સ ઇન ડેમોક્રેસી, હી ઇઝ ડઝ નોટ ગીવ
ઇમ્પોર્ટન્ટ ટુ ઓથોક્રેટિઝમ એટલે એમ કહેવા માગે છે કે જ્યારે લીડર છે ને પોતાના ગ્રુપ મેમ્બરને કોઈને નીચો ન દેખાડવો છે, બધાને પોતાની સાથે સાથે લઈ અને ચાલવો જોઈએ. હું કંઈક છું, હું લીડર છું એવું કરીને ચાલવો ના જોઈએ. ધ રિયલ ટેસ્ટ ઓફ લીડર ડિપેન્ડ્સ ઓન હિઝ ઇફેક્ટિવનેસ એન્ડ કોન્ફિડન્સ ઇન હિઝ સબઓર્ડિનેટ્સ. એટલે લીડર છે એ કેના ઉપર ચાલે છે, તો કે એના કમિટમેન્ટ અને એના ઇફેક્ટિવ છે સબઓર્ડિનેટ્સ છે, ઇટ મીન્સ એના ગ્રુપ મેમ્બર્સ છે, એ લોકોને કોન્ફિડન્સ જરૂરી છે, જેના કારણે લીડર ચૂઝ કરશે અને લીડર છે ને સામેવાળાને લીડ કરશે કે બધી વસ્તુ સમજાવશે. ઇન વિચ ફર્સ્ટ લીડરશિપ ઇઝ અ ઇમ્પોર્ટન્ટ ઓરિગન ઓફ ડિરેક્શન. સેમ જગ્યાએ જશે ઇન્ટેક્ટ એક્શન, એટલે સામે જેટલી એક્શન ફેસ ટુ ફેસ એક ઓરિએન્ટેડ એક ડિરેક્ટ કરેલું હશે ને એ જગ્યાએ જશે લીડરશિપ એમ. લીડર ઇઝ અ પર્સન હુ સ્ટાર્ટ ધ વર્ક બાય કોમ્યુનિકેટિંગ ધ પીપલ્સ એન્ડ ધ પ્લાન્સ ટુ ધ સબઓર્ડિનેટ્સ ફ્રોમ વેર ધ વર્ક એકચ્યુઅલી સ્ટાર્ટ. વર્ક ક્યાંથી, લીડરશિપનું વર્ક ક્યાંથી સ્ટાર્ટ કરવું ને ક્યાંથી આપણને ખબર પડશે, તો એના સબઓર્ડિનેટ્સ બધા એને હેલ્પ કરશે. એની ફર્સ્ટ છે ડિરેક્ટ કરેલું હશે જેનું ગોલ, એ ગોલ ઉપર ચાલવા માટે સ્ટાર્ટિંગ ક્યાંથી કરવું ને એના માટે એક્શન ક્યાંથી સ્ટાર્ટ કરવું ને એ આપણા સબઓર્ડિનેટ્સ આપણને કહેશે, ઇટ મીન્સ લીડરના. મોટિવેશન, સેકન્ડ ઇઝ અ મોટિવેશન. તો મોટિવેશન કઈ રીતે કરવું? અ લીડર રૂલ્સ ધ બિંગ પ્લેસ એન ઇફેક્ટિવ રોલ ઇન ધ કન્સર્ન વર્કિંગ. કોનો મેઇન રોલ કોનો હોય વર્કિંગમાં, તો કે લીડરનો હોય છે. હી મોટિવ્સ ધ એમ્પ્લોઈઝ વિથ ઇકોનોમિક એન્ડ નોન ઇકોનોમિક રિવોર્ડ્સ. એ અમુક ઇકોનોમિક અને નોન ઇકોનોમિક રિવોર્ડ આપીને પણ સબઓર્ડિનેટ્સને કન્વિન્સ કરે છે, શેના માટે, એમ્પ્લોઈઝને કામ કરવા માટે પ્રેરિત કરતા રહે છે. એન્ડ ધેર બાય ગેટ્સ ધ વર્ક ફ્રોમ ધ સબઓર્ડિનેટ્સ. એના કારણે એને શું મળે છે, સબઓર્ડિનેટ્સ પાસેથી વર્ક મળે છે કે એને આખા દિવસનું આપણે તો જ આપણને કંપની ચલાવતા હોય, આપણે એમાં 10 કે 15 એમ્પ્લોય રાખ્યા હોય, આપણને એ દર મહિને 15 થી 20,000નું કામ કરીને દેતા હોય ત્યારે આપણે એને માંડ સેલરી 10,000 દેતા હોય, જેથી કરીને આપણે પ્રોફિટ આપણને વધારે મળે. એટલે કોઈ વ્યક્તિ પાસેથી વર્ક એવી રીતના કરાવવાનું એમ્પ્લોય પાસેથી કે એ રાજી ખુશીથી વર્ક કરે અને આપણને દર મહિને પ્રોફિટ થાય, એટલે મોટિવેટ એવી રીતના કરવાનું. પ્રોવાઇડિંગ, થર્ડ ઇઝ અ પ્રોવાઇડિંગ ગાઈડન્સ. A leader has to not only supervise but also play a guide role for the subordinates. એટલે એ ખાલી લીડર છે એ સુપરવાઇઝર જ નથી પણ એને રોલ પણ પ્લે કરવો પડે છે. એટલે ઇટ મીન્સ એમ્પ્લોયની હારવાર વર્ક કરવાનું અને પ્લસમાં એને લીડે કરવાનું બધું. એટલે બે વસ્તુ લીડરશિપ પાસે મલ્ટીટાસ્કિંગ હોવું જોઈએ કે લીડે વર્ક કરતો હોય અને વર્ક પણ કરતો હોય અને ખાલી સુપરવાઇઝર ન કરતો હોય અને સબઓર્ડિનેટ્સને ગાઈડ સેવ કરતો હોય એવી રીતના. ગાઈડન્સ હિયર મીન્સ ઇન્સ્ટ્રક્ટિંગ ટુ સબઓર્ડિનેટ્સ ધ વે they have to perform their work effectively and efficiency. એટલે ગાઈડ એટલે કેવી રીતના ગાઈડ કરતો હોય, તો કે એ લોકોને ઇન્સ્ટ્રક્ટ કરતો હોય કઈ રીતના વર્ક કરવું, એના માટે એને કન્ટિન્યુઅસ સૂચના આપતો રહેતો હોય. ઉપર સુપરવાઇઝર ખાલી સુપરવાઇઝર કરવાનું જ નહીં, ઊભું રહેવાનું વર્ક નથી કરવાનું. એટલા માટે એને એમ્પ્લોઈઝને શીખવાડવું પડશે કે કેવી રીતના વર્ક કરવું પડશે અને કેમ વર્ક કરવું પડશે, એનામાં પ્રોબ્લેમ શું છે તો એ પ્રોબ્લેમને સોલ્વ કેવી રીતના કરશે. તો એ બધી ક્રિએટિવિટી કોનામાં હોવી જોઈએ, તો કે એક લીડરમાં હોવી જોઈએ. તે વર્ક ઇફેક્ટિવલી એન્ડ એફિશિયન્સી. એમ્પ્લોયને કેવું વર્ક કરાવશે, તો કે ઇફેક્ટિવલી વર્ક કરાવશે અને એફિશિયન્સીવાળું વર્ક કરાવશે એઝ અ લીડર. ફોર્થ ઇઝ અ ક્રિએટિંગ કોન્ફિડન્સ. ક્રિએટિંગ કોન્ફિડન્સ ઇઝ અ important factor which can be achieved through expressing the work effort to the subordinates. સબઓર્ડિનેટ્સ પાસેથી કેવું વર્ક એફર્ટ કરવાનું, તો કે એ લોકોને ઇમ્પોર્ટન્ટ ફેક્ટરમાં વર્ક જે કામમાં લાગે ને એવું વર્ક એ લોકો પાસેથી એફર્ટ કરવામાં આવે છે. એક્સપ્લેનિંગ ધેમ ધ ક્લિયરલી ધેર રોલ એન્ડ ગિવિંગ ધેમ ગાઈડલાઇન્સ ટુ અચીવ ધ ગોલ્સ ઇફેક્ટિવલી. એ લોકોને પ્રોપર ગાઈડલાઇન આપી દેવામાં આવે છે કે તમારે આટલું વર્ક કરવાનું, આવી રીતના વર્ક કરવાનું, શું કઈ રીતે વર્ક કરવું ને એ સબઓર્ડિનેટ્સને કહેવામાં આવે છે. ઇટ મીન્સ કે કોઈ લીડર હોય એના એમ્પ્લોઈઝ હોય, એમ્પ્લોઈઝને બધા એને કહી દેવામાં આવે કે તમે આવી રીતના આમ વર્ક કરો કે જેથી કરીને આપણું ગ્રુપનું ઓર્ગેનાઇઝેશન છે એનો ગોલ અચીવ થવામાં ઇઝી રહે. ઇટ ઇઝ ઓલ્સો ઇમ્પોર્ટન્ટ ટુ હિયર ધ એમ્પ્લોઈઝ વિથ રિગાર્ડિંગ ટુ ધેર કમ્પ્લેન્ટ્સ એન્ડ ધ પ્રોબ્લેમ્સ. એને હજી એ શું કરવાનું હોય છે લીડરને, તો કે ઇમ્પોર્ટન્ટ હિયર એમ્પ્લોયના જે રિગાર્ડ્સ હોય છે, જે સામના આવતા હોય છે, પ્રોબ્લેમ આવતા હોય છે, એ બધાની એની કમ્પ્લેન્ટ સાંભળવાની અને પ્લસમાં એનું સોલ્યુશન આપવાનું પ્રોબ્લેમ્સનું. ફિફ્થ ઇઝ અ બિલ્ડિંગ મોરલ. મોરલ denotes willing cooperation of the employee towards their work and getting them into confidence and winning their trust. બિલ્ડિંગ મોરલ એટલે એમ્પ્લોઈઝ હોય ને, લીડરને છે ને એમ્પ્લોઈઝ પાસેથી એનો ટ્રસ્ટ જીતવાનો હોય છે. ઇટ મીન્સ કે કોઈ એમ્પ્લોઈઝ વર્ક કરતું હોય તો એ વર્ક
ક્યારે કરતું હોય અને કેવી રીતના હેપીલી કરતું હોય ત્યારે છે ને જ્યારે એને લીડર ઉપર બધો ટ્રસ્ટ હોય છે કે લીડર અમારી કંઈ ખોટું નહીં કરે, અમને એવું વધારાનું કામ નહીં કરાવડાવે કે જેથી કરીને અમને એની સેલેરી એ નહીં આપે. એટલે એમ્પ્લોઈઝને છે ને એના લીડર ઉપર પૂરેપૂરો ટ્રસ્ટ હોવો જોઈએ ને એવું લીડરને બનવાનું કે જેથી કરીને કોન્ફિડન્સ રહે. અ લીડર કેન બી મોરલ બુસ્ટર બાય અચીવિંગ ફૂલ કોઓપરેશન સો ધેટ they perform with the best their abilities as they work to achieve goal. ગોલને અચીવ કરવા માટે અને તેની એબિલિટીઝ બધી એ બહાર દેખાડે ને એના માટે સારું એવું બધાને કોઓપરેશન કરતો હોવો જોઈએ. કોણ? તો કે લીડર. 6 is a builds work environment. Management is a getting things done from people. An efficient work environment is the LPS in sound and stable growth. એટલે છે ને એમ કહેવા માગે છે કે એફિશિયન્ટ વર્કનું એન્વાયરમેન્ટ એવું એક ઊભું કરવામાં આવે છે લીડરે કે જેથી કરીને વર્ક ટાઈમે બધા વર્ક જ કરે, ત્યારે કોઈ મસ્તી કે એવું ન કરે, રમત ન કરે કે આડી આવડી વસ્તુમાં ન જતા રહે. એટલે વર્ક ટાઈમે બધા વર્ક કરે ને એવું એન્વાયરમેન્ટ ઊભું કરવાનું કહે છે. Therefore human relations should be kept into mind by a leader. કે લીડરના જે બધા ઓર્ડર આપેલા હોય લીડરના એમ્પ્લોયને એ એમ્પ્લોય છે ને લીડરના ઓર્ડર પ્રમાણે જ વર્ક કરતા હોવા જોઈએ. He should have a personal contact with the employee and should listen to their problems and solve them. He should treat employees of human trained terms. એટલે એને કઈ રીતના ચાલવાનું હોય તો કે માણસાઈની રીતે ચાલવું પડે છે. તો કે કઈ રીતે? તો કે એના પ્રોબ્લેમ્સ હોય તો પ્રોબ્લેમ હોય ક્યારેય જો લીડર એમ કે ના તો તું વર્ક કર ને વર્ક એમ્પ્લોય એમ કે નથી થાય એવું તો એમ કે તું વર્ક કર ને કરતો એ છે લીડર એનું માણસાઈ એની ભૂલી ગયો એવું કહેવાય. કારણ કે લીડરને છે ને એના પ્રોબ્લેમ સાંભળીને એને સોલ્વ પણ કરવાના હોય છે અને એની સાથે એને પર્સનલી કોન્ટેક્ટ બનાવવાના. એક એમ્પ્લોય પાસે પર્સનલી જઈને એને શું પ્રોબ્લેમ છે, શું થાય છે, વર્ક કેમ ચાલે છે એવું એને સુપરવાઇઝરને કન્ટિન્યુઅસ કરતું રહેવું પડે છે. 7th is a coordination. Coordination can be achieved through recognizing personal interest with the organization goal. એટલે પર્સનલ ઇન્ટેન્શન કોઈ હોય કે ઇન્ટરેસ્ટ હોય એના કારણે જે કોર્ડિનેશન કરે કંપની સાથે, ઓર્ગેનાઇઝેશન સાથે એ છે લીડર અને એમ્પ્લોય. This is the can be achieved through proper and effective coordination which should be primary motive of a leader. લીડર કોઈ હોય એને પ્રાઇમરી રીતે મોટિવ કરવાના, એટલે બેઝિકથી લઈને નીચેથી પહેલાં એની જે બેઝિક નીડ્સ હોય બધી એને પ્રૂવ કરવાની હોય છે, પૂરી કરવાની હોય છે. પછી ત્યાંથી લઈ અને જ્યાં સુધી એને શીખવાડવાનું કામ છે એ બધું લીડરને કરવાનું હોય છે. તો આપણે ઇમ્પોર્ટન્સ જોયા. થેન્ક યુ વેરી મચ. ધીસ ઇઝ ધ ઇમ્પોર્ટન્સ ઓફ લીડરશિપ.